हेलो फ्रेंड्स, जय श्री कृष्ण। आज हूँ तमारी सामे शेर करवानी छूं शियाळानी स्पेशियल अड़दियानी रेसिपी। अड़दिया घरे बनाववा खूब ज सहेला छे। शियाळो चालू थाय एटले बधानी घरे अड़दिया तो बनता ज होय छे। तो आज हूँ एकदम सिम्पल रीते बनता अड़दियानी रेसिपी तमारी सामे शेर करवानी छूं। જો તમે પહેલી જ વખત ઘરે બનાવતા હશો અને પરફેક્ટ આ રીતના માપ લઈને બનાવશો તો એકદમ બજાર જેવા જ અને ઓછી કિંમતમાં અને ટેસ્ટી હેલ્ધી અડદિયા તૈયાર થઈ જશે। તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ। રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ ઘંટડી દબાવજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે। એકદમ હેલ્ધી ટેસ્ટી અડદિયા બનાવવા માટે મેં અહીંયા સામગ્રી તૈયાર કરી છે। તો તેમાં છે 250 ગ્રામ અડદનો લોટ, આ રીતના કરકરો હોય તેવો મેં તૈયાર કર્યો છે। 250 અડદના લોટની સામે 200 ગ્રામ સાકર, 200 ગ્રામ ઘી, 50 ગ્રામ ગુંદ, 1 કપ દૂધની મલાઈ, ડ્રાયફ્રૂટ બદામ, કાજુ, કિસમિસ, સૂંઠ પાવડર અને ધાબો દેવા માટે દૂધ। સૌથી પહેલાં લોટને ધાબો દેવા માટે આપણે એક તપેલીમાં 1/4 કપ દૂધ ગરમ મૂકીશું। તેમાં 2 ચમચી ઘી નાખીશું અને બંને વસ્તુને આપણે ગરમ કરી લઈએ। મોટા વાસણમાં આપણે અડદનો કરકરો લોટ તૈયાર કરીશું। આ લોટને મેં ચાળીને તૈયાર કર્યો છે। ઘી અને દૂધ આપણે ગરમ કરવા મૂક્યું હતું, તે ગરમ થઈ ગયું છે તો આપણે લોટમાં ધાબો દઈ દઈએ। હવે સારી રીતના મિક્સ કરી લઈએ। આ રીતના બંને હાથથી મિક્સ કરવાનું। 250 ગ્રામની લોટની સામે 1/4 કપ દૂધ અને 2 ચમચી ઘીનો ધાબો દીધો છે। તો ધાબો સરસ દેવાઈ ગયો છે તો હવે તેને આપણે ઘઉં ચારવાના ચાયણા વડે ચારી લઈશું। આ રીતના ચાળી લેશું। તેમાં કોઈ લોટના મોટા ગાંઠા હશે તો તે છૂટા પડી જશે અને એક સરખો દાણેદાર લોટ તૈયાર થશે। આ લોટને કારણે જ અડદિયામાં એક સરખી ઘણી પડશે। તો એકદમ સરસ લોટ ચડાઈ ગયો છે અને એકદમ સરસ છૂટો છૂટો કણીદાર તૈયાર થઈ ગયું છે। હવે એક જાડા તળિયાવાળી કઢાઈ લેશું, તેમાં થોડું ઘી ગરમ કરીને ગુંદ તળી લઈએ। ગુંદ તમને ભાવતો હોય તે પ્રમાણે નાખવાનો। અમુકને ગુંદ ના પણ ભાવતો હોય તો સ્કીપ પણ કરી શકો છો, પણ ગુંદથી અડદિયા એકદમ ટેસ્ટી બને છે। ઘી એકદમ ગરમ થાય પછી જ ગુંદને ઘીમાં નાખવો એટલે ફરસો તળાઈ જાય। ગુંદ ફરસો તળાશે તો જ ગુંદમાં ચીકાશ બિલકુલ નહીં રહે। ગુંદ લાલ ના થાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે। આ રીતના આપણે બાકીના ગુંદને પણ તળી લેશું। હવે આ જ ગરમ ઘીમાં ધાબો દીધેલા લોટને શેકાવા માટે નાખીશું અને બાકીનું ઘી નાખીશું। અને મિક્સ કરી લઈએ। થોડી મલાઈ નાખીશું અને ફરી મિક્સ કરી લઈએ। શરૂઆતમાં લોટને મીડિયમ ગેસ ઉપર શેકી લઈશું અને લોટને આ રીતના સતત હલાવતા રહેવાનું છે એટલે લોટ બધો સરસ રીતના શેકાય।
આપણે મલાઈ લીધી છે એટલે આપણે 200 ગ્રામ ઘી લીધું છે. જો તમારે મલાઈ ન ઉમેરવી હોય તો તમે 250 ગ્રામ લોટ તેની સામે 250 ગ્રામ ઘી લેવાનું. મલાઈ ફ્રેશ હોય તે જ લેવાની. મલાઈમાં દૂધનો ભાગ હોય છે એટલે દૂધ બળે એટલે તેમાંથી માવો બને છે. એટલે આપણા અડદિયા એકદમ સરસ થાબડી પેંડા જેવા કણીદાર બનશે. ફરી આપણે થોડીક મલાઈ નાખીશું. મલાઈ નાખીએ ત્યારે ગેસની ફ્લેમ ધીમી કરી દેવાની અને સતત હલાવવું એટલે તળિયે બેસે નહીં. મલાઈમાં દૂધનો ભાગ હોય છે અને ઘીનો ભાગ પણ હોય છે એટલે આપણે ઘી થોડું ઓછું લઈએ તો ચાલે. ફરી આપણે મલાઈ નાખીશું. હવે આપણે બધી મલાઈ નાખી દઈશું. 1 કપ મલાઈ લીધી હતી તે આપણે થોડી થોડી કરીને 3 વખત નાખી છે. મલાઈ નાખીશું એટલે થોડો કઠણ લોટ થઈ જશે, પણ જેમ શેકાશે એટલે દૂધ બળશે અને દૂધનો માવો થશે અને ઘી છૂટું પડશે એટલે લોટ નરમ થઈ જશે. હવે આપણે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ કરી દઈશું. તમે જોઈ શકો છો લોટ આપણો થોડો થોડો શેકાવા લાગ્યો છે અને થોડો ફૂલી પણ ગયો છે. તમે કોઈ પણ સ્વીટ બનાવો તેમાં જાડા તળિયાવાળી કઢાઈ લેશો તો તમારી સ્વીટ સરસ બનશે. લો ફ્લેમ ઉપર તમે લોટને શેકશો તો એકદમ બ્રાઉન કલર શેકાશે. તમે અડદિયા કે મોહનથાળ ગમે તે સ્વીટ બનાવો તે તમે નિરાંતથી બનાવો અને લો ફ્લેમ ઉપર બધો લોટ શેકો તો તમારી સ્વીટ બધી એકદમ સરસ જ બને. જેમ જેમ શેકાશે તેમ તેમ તે ફૂલી જશે અને એકદમ હળવો લાગશે અને સુગંધ પણ સરસ આવશે. તો મેં લગભગ અડધી કલાક સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર લોટને શેક્યો છે તો લોટ સરસ બ્રાઉન કલર થઈ ગયો છે. તમે જોઈ શકો છો આપણે લોટમાં મલાઈ નાખી છે એટલે કણી પણ સરસ પડી છે. એટલે માવા જેવું લોટમાં ટેક્સચર આવ્યું છે અને થાબડી પેંડા જેવી સરસ કણી પડી છે. જો તમારે મલાઈ ના નાખવી હોય તો તમે ફૂલ ફેટવાળું 1 કપ દૂધ નાખી શકો છો. 250 ગ્રામ લોટ હોય તો 1 કપ દૂધ લેવાનું અને આ રીતના જેમ મલાઈ 3 વખત નાખી તે રીતના દૂધને પણ 3 વખત થોડું થોડું નાખવાનું. દૂધ કે મલાઈ બેમાંથી એક તો ઉમેરજો જ એટલે આપણા અડદિયા એકદમ સરસ માવા જેવા બનશે. એકદમ બદામી કલરનો લોટ થઈ ગયો છે અને કણી પણ સરસ પડી છે. તો આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે ગેસની ફ્લેમ બંધ કરીને લોટને બિલકુલ હલાવવાનો નથી એટલે સરસ શેકાઈ જાય. હવે આપણે ચાસણી તૈયાર કરી લઈએ. તો 200 ગ્રામ સાકરને મેં મિક્સરમાં દળીને પાવડર તૈયાર કરી લીધું છે. સાકર ડૂબે તેટલું પાણી નાખીને મિક્સ કરી લઈએ. સાકરની જગ્યાએ તમે ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો અને સાકર તમે તમારા સ્વાદ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. ચાસણી આપણી લેવાઈ છે ત્યાં આપણે લોટને થોડોક હલાવીશું એટલે લોટ થોડોક ઠંડો થઈ જશે. એકદમ નેચરલ કલર, કોઈ પણ પ્રકારના કલર કે માવા વગરનો. જો ક્યારેક તમારી ચાસણી નરમ રહી જાય અને અડદિયા જામે નહીં તો તેને 2 મિનિટ ગેસ ઉપર ગરમ કરવું એટલે અડદિયા સરસ જામી જશે. અને જો ચાસણી વધારે કડક થઈ ગઈ હોય તો તેમાં 2 ચમચી પાણી નાખીને ચાસણીને નરમ કરી દેવી એટલે અડદિયા જામી જશે. આપણે 1 તારથી થોડીક ઓછી એવી ચાસણી લેવાની છે. હવે ચાસણી ચેક કરી લઈએ તો ગેસની ફ્લેમ બંધ કરીને તો આ રીતના ચાસણી લેવાની છે. અત્યારે શિયાળામાં ઠંડકના હિસાબે તમે થોડીક નરમ ચાસણી લેશો તો પણ અડદિયા જામી જશે. તો ચાસણી અડદિયા માટે પરફેક્ટ છે. હવે ચાસણીને ઠંડી થવા દેશું. સાથે લોટને પણ હલાવતા રહીશું
એટલે લોટ અને ચાસણી બંને થોડાક ઠંડા થઈ જાય. ડ્રાય ફ્રૂટને ગરમ લોટમાં ક્યારેય નહીં ઉમેરવાના, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. ડ્રાય ફ્રૂટમાંથી તેલ છૂટું પડીને જો ઘીમાં મિક્સ થાય તો અડદિયા ખોરા થઈ જાય છે, એટલે ડ્રાય ફ્રૂટ છેલ્લે જ ઉમેરવાના. હવે ચાસણીને લોટમાં ઉમેરી દઈએ અને સારી રીતના મિક્સ કરી લઈએ. ચાસણી ઉમેરશું એટલે ઘી પહેલા છૂટું પડશે, પછી સતત હલાવતા રહીશું એટલે ઘી બધું શોષાઈ જશે અને મિશ્રણ ઠંડુ થઈ જશે. હવે આપણે કિસમિસ, બદામ, કાજુ અને સૂંઠ પાવડર ઉમેરીને મિક્સ કરી લઈએ. છેલ્લે ગુંદ ઉમેરીને સારી રીતના મિક્સ કરી લઈએ. જો તમને એવું લાગે કે મિશ્રણ થોડુંક છૂટું છે તો તેમાં 1 ચમચી પાણી ઉમેરીને મિક્સ કરી લેવું, એટલે મિશ્રણ પરફેક્ટ અડદિયા માટે થઈ જશે. તો હવે આપણે અડદિયા વાળી લેશું. તો હાથમાં થોડુંક મિશ્રણ લઈને આ રીતના પ્લેટમાં રાખીને 5 આંગળીઓની મદદથી અડદિયાનો શેપ આપીશું. તમે તમારી ચોઈસ પ્રમાણે અલગ અલગ શેપ આપી શકો છો. ચોઈસ મિત્રો તમારી પાસે છે. તો આ રીતના આપણે અડદિયા વાળી લેશું. એકદમ સરસ અડદિયાનો શેપ આવે તેવું મિશ્રણ તૈયાર થયું છે. તો આ રીતના આપણે બધા અડદિયા વાળી લઈશું. અડદિયાના લોટને આટલો જ બ્રાઉન લોટ થાય ત્યાં સુધી શેકીએ તો જ તેનો સ્વાદ સરસ આવે છે અને બિલકુલ ચીકણા થતા નથી. હું તમને બતાવું અડદિયો તો જોતા જ ખાવાનું મન થઈ જાય તેવા એકદમ પોચા અડદિયા બનીને તૈયાર થયા છે. તો તૈયાર છે એકદમ હેલ્ધી ટેસ્ટી અડદિયા. તમે પણ આ રીતના પરફેક્ટ માપ લઈને અડદિયા બનાવશો તો તમારા અડદિયા પણ આવા જ બનશે. તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. બાય. જય શ્રી કૃષ્ણ.